અને હર સમય ઈશ્વરનું સ્મરણ, હર સમય એની ભક્તિ. મને ભલન જતો કાની અંતે પુસ્તક નથી આપતા, પણ મને હેમંત નારાવટે કીધું કે એમને પુસ્તક મળ્યું છે, એને રીપ્રિન્ટ થશે અને તમારી સામે આવશે. એની કવિતા અમારા પ્રાણના વ્યાસ આપણા લોકગાયક બહુ સરસ ગીજલો હતા, એને યાદ કરીને બે કવિતાની પંક્તિ જે કરું છું કે પથ લાંબો ઘણો મંજિલો દૂર છે, આપ આવો નહીં તો ગજબ થઈ જશે. પથ લાંબો ઘણો ભાઈ પથ લાંબો ઘણો મંજિલો દૂર છે, આપ આવો નહીં તો ગજબ થઈ જશે. એક બીજી ચીજ ગાતા પ્રાણભાઈ બરબાદ જુનાગઢની, એ હમણાં પૂછ્યું મોરારી બાપુને, મેં વાત કરી બાબુ બહુ ખુશ થઈ ગયા સર. શું કીધું ખબર, કે ફરી ચાલી એ દિલ મહેફિલમાં એની નજર ને નજરનું મિલન સાંભળે છે, ખરું જો કહો તો મહોબતના સોગંદ શરમથી ઝુકાતા એ નયન સાંભળે છે. ફરી ચાલી એ દિલ મહેફિલમાં એની નજર ને નજરનું મિલન સાંભળે છે, અને ખરું જો કહો તો મહોબતના સોગંદ શરમથી ઝુકાતા એ નયન સાંભળે છે. અને સાંભળ્યો સાહેબ, નથી કોઈ ઓટ, નથી કોઈ ભરતી, નથી કોઈ તૂફાન, નથી કોઈ આંધી, રહે છે બેચેન માટે હંમેશા સમંદરને એના રતન સાંભળે છે. અને કોને ખબર છે આ સૃષ્ટિની, છતાં હું બરબાદ સમજી શકો છું, નહીંતર ખરેની ગગન સિતારા નકી એને એનો આ વતન સાંભળે છે. પરમ જો કહો તો મહોત્તના સોગન શરમથી ઝુકા. અને પોપ્યુલર હોવું એ અલગ વાત છે, પણ આપ તો ઇમોશનલ છો, જીન્સ પહેરીને પણ ગાઈ શકો છો, કારણ કે આપના જીન્સમાં જ ગાયકી છે. પ્રતિભાવ આપવા નતમસ્તકે વિનંતી કરું. મારા જીવનના અનુભવો પ્રમાણે હંમેશા મને કોઈ શક્તિ હંમેશા દોરતી રહી છે. મેં કોઈ સપના નહોતા જોયા, મેં કોઈ સંકલ્પ નહોતા કર્યા. મને પત્રકારો જ્યારે પૂછે છે કે તમે હવે આગળ શું વિચારો છો, ત્યારે હું એમને કહું છું કે આગળ જે મારો ઈશ્વર વિચારે છે એ હું નથી વિચારતો. એટલે આ એક સંયોગ એવો બન્યો કે ગયા વર્ષે 2016માં કાર્તિક પૂર્ણિમાનો મારો એક બહુ સુંદર કાર્યક્રમ સોમનાથમાં યોજાયો હતો, અને સોમનાથથી પાછા મુંબઈ જવા માટે રાજકોટથી ફ્લાઇટ લેવાની હતી. ત્યારે અમે જૂનાગઢ થઈને જ્યારે પસાર થયા ત્યારે મારા મિત્ર રોહનભાઈ કહ્યું કે આપણે નરસિંહ મહેતાજીના ચોરા ઉપર મારું દુર્ભાગ્ય છે કે આટલા વર્ષો સુધી હું સૌરાષ્ટ્રમાં રહ્યો પણ આ ચોરાના દર્શન નહોતા કરેલા. એટલે એ પણ એની કોઈ ઈચ્છા હશે. અમે દર્શન કર્યા અને એ અદ્ભુત જગ્યાનું જે વાઇબ્રેશન છે, જે ભગવાન દામોદરરાયનું અને નરસિંહ મહેતાના ચોરાનું એક જે વાઇબ્રેશન છે, મને મનમાં થયું કે આવા સુંદર પદો એમણે લખ્યા છે તો એને આપણે ગાઈએ. બહુ જ કલાકારોએ બહુ સુંદર રીતે ગાયેલા છે, પણ મને આ ભાવનાથી મને લાગે છે કે એ પણ ઈશ્વરની એક ઈચ્છા હતી. આ કાર્ય કરવું બહુ અઘરું હતું મારા માટે, કારણ કે મારો વિષય આ બાબતમાં નહોતો, પણ આ પણ કામ ઈશ્વરે અદ્ભુત રીતે પાર પાડી દીધું. એનું પરિણામ આજ આપની સમક્ષ રજૂ કરવામાં આવશે. આપ જ્યારે આ સીડીને સાંભળશો ત્યારે આપને ખ્યાલ આવશે. હું અત્યંત આભારી છું રોહનભાઈનો અને એના પૂરા પરિવારનો, એના પુત્ર ગીતનો, કે જેમણે ડગલે પગલે આ આયોજનમાં મને સંપૂર્ણ રીતે એન્કરેજ કર્યો છે આ કાર્ય કરવા માટે. ઈશ્વરનો ખૂબ આભારી છું કે જેણે મને આવું અદ્ભુત પવિત્ર કામ કરવાની તક આપી. મુખ્ય વાત એ છે, ઘણી વાર મારા પરમ મિત્ર જનાબ કૈલાસ પંડિતે બહુ સુંદર વાત લખી હતી કે કોણ ભલાને પૂછે છે, કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, કોણ ભલાને પૂછે છે,
અહીં કોણ બુરાને પૂછે છે મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે, કોણ પછી ફૂલોની દશાને પૂછે છે, અરે સંજોગ ઝુકાવે છે, ને તરી કોણ ખુદાને પૂછે છે. 24 કલાક યાદ કેમ ન રહી શકે એ નરસિંહ મહેતાની આપણને બહુ મોટી શીખ છે આપ સૌને. પણ એક નાની વ્યક્તિ થઈને આપ સૌને પ્રાર્થના કરું છું કે જીવનમાં આ પ્રયોગ કરી જોજો. દુનિયાભરની ગમે તેવી મુશ્કેલી હશે તેનો સામનો કરી શકશો જો એને સાથે રાખશો.